ઓકે, તો આપણે કન્ટિન્યુ કરીએ છીએ આગળ. ઇલેક્ટ્રોમાયોગ્રામ અને ડિસઓર્ડર ઓફ સ્કેલેટલ મસલમાં ઇલેક્ટ્રોમાયોગ્રામ આપણે કમ્પ્લીટ કર્યું હતું. ડિસઓર્ડર્સ આપણે જોઈ રહ્યા હતા. એની અંદર આપણે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કમ્પ્લીટ કર્યું, એના 2 ટાઈપ જોયા, અને હવે આવે છે ડિઝીઝ ઇન્વોલ્વિંગ મસલ ટોન. બરાબર. હાઇપરટોનિયા. બેઝિકલી મસલ ટોન એટલે શું છે? અભી હાલ તમે તમારા બાયસેપ્સ મસલ્સને રિલેક્સ રાખીને એને પ્રેશર આપો એના ઉપર. મીન્સ બંનેને કમ્પ્રેસ કરવાનો ટ્રાય કરો. બરાબર. બાયસેપ્સ મસલ્સને તમારી ફિંગર અને થંબથી એટલે આંગળી અંગૂઠાથી આમ દબાવવાનો ટ્રાય કરો. બરાબર. સિમ્પલ રિલેક્સ રાખીને. હવે સેમ વસ્તુ એકદમ ટાઈટ, બાયસેપ્સ મસલ્સને એકદમ ટાઈટ કરીને એ પ્રેસ કરવાનો ટ્રાય કરો. સો આમાં ફોર્મનેસ, તમને હાર્ડનેસ, જે આપણે કન્સ્ટ્રિક્ટ કર્યું, મીન્સ સ્ટિમ્યુલેટ કર્યું અથવા તો ફ્લેક્સ કર્યા જે મસલ્સ, એ વખતે ટોન વધારે સ્ટ્રોંગ જોવા મળે. બરાબર. હવે આ તો તમને તમારા જ મસલ્સની વાત કરી, બટ સેમ વસ્તુ તમે જો ટ્રાય કરવી હોય તો ઇફ યુ આર મેલ દેન ટ્રાય વિથ યોર સિસ્ટર ઓર મધર, અને જો ફિમેલ હો તો તમે તમારા ભાઈ અથવા તો ફાધરના ઉપર ટ્રાય કરજો કે તમારા બાયસેપ્સ મસલ્સના રીતે પ્રેસ કરવાનું, અને સામે સિસ્ટરના બાયસેપ્સ મસલ્સને પ્રેસ કરીને જોજો. તો એટલે મેલ ફિમેલના ટોનની અંદર પણ તમને ફરક જોવા મળતો હોય છે. અનલેસ પછી તમારા સિસ્ટર તમારા કરતાં વધારે એક્સરસાઇઝ કરતા હોય ને એ વધારે ફિટ અને સ્ટ્રોંગ હોય તો અલગ વસ્તુ છે, તો એમનો ટોન વધારે હોઈ શકે છે. બટ કોમનલી કહું છું, જનરલી આ વસ્તુ જોવા મળશે કે એમના મસલ ટોન તમારા કરતાં ડિફરન્ટ જોવા મળશે. તમારે ડિસાઇડ કરવાનું કોનો વધારે કોનો ઓછો. ઇવન ધો બંને રિલેક્સ કન્ડિશનમાં હશો તો પણ, અને બંને સ્ટિમ્યુલેટેડ કન્ડિશનમાં હશો તો પણ. ઓકે, સો દેટ ઇઝ ધ ટોન. એને ટોન કહેવાય છે, જેટલું સ્ટિફનેસ તમે કહી શકો એવી રીતે. સો ફર્સ્ટ ઇઝ હાઇપરટોનિયા. So hypertonia or hypertonicity is a muscular disease characterized by increased muscle tone and inability of the muscle to stretch. એટલે ટોન એકદમ એનો વધી જાય છે અને મસલ સ્ટ્રેચ નથી થઈ શકતા, એની ઇલાસ્ટિસિટી એટલી બેટર રહેતી નથી. તો દેટ ઇઝ કોલ્ડ ધ હાઇપરટોનિયા. ઓકે, કોઝિસ આપણે એની અંદર જોઈએ, કારણ શું છે. સો હાઇપરટોનિયા અકર ઇન અપર મોટા ન્યુરોન લીઝન. ડ્યુરિંગ ધ લીઝન ઓફ અપર મોટા ન્યુરોન, ઇન્હિબિશન ઓફ લોઅર મોટા ન્યુરોન ઇઝ લોસ્ટ. બરાબર. એટલે કે ગામા મોટા ન્યુરોન ઇન ધ સ્પાઇનલ કોર્ડ. આપણે જે આ CNSની અંદર તમે જોયું હશે, ઓર અથવા તો નહીં જો ચાલ્યું હોય તો નેક્સ્ટ લેક્ચર, મીન્સ જે CNS ચેપ્ટર આપણે ચલાવીશું એની અંદર પણ એ વખતે જોઈશું. સો હાઇપરટોનિયા અકર ઇન ધ અપર મોટા ન્યુરોન લીઝન. ડ્યુરિંગ ધ લીઝન ઓફ અપર મોટા ન્યુરોન, ઇન્હિબિશન ઓફ લોઅર મોટા ન્યુરોન ઇઝ લોસ્ટ. જ્યારે અપર મોટા ન્યુરોનની અંદર લીઝન એટલે કે ઇન્જરી અથવા તો ઘા પડ્યો છે કોઈ પણ રીતનો, તો એવી કન્ડિશનની અંદર લોઅર મોટા ન્યુરોનના ઇન્હિબિશન જતા રહે છે, એ ઇન્હિબિટ નથી થઈ શકતા. ઇટ કોઝિસ એક્ઝાગરેશન ઓફ લોઅર મોટા ન્યુરોન એક્ટિવિટી રિઝલ્ટિંગ ઇન હાઇપરટોનિયા, કે જેના લીધે લોઅર મોટા ન્યુરોનની એક્ટિવિટી એકદમ વધી જાય છે. બરાબર. એક્ઝાગરેટેડ વધી જાય છે, એના લીધે હાઇપરટોનિયા થાય છે. એટલે સપોઝ ચલો અપર મોટા ન્યુરોન ને લોઅર મોટા ન્યુરોન છે એ મસલને ફ્લેક્સ કરવામાં હેલ્પ કરે છે, બટ પછી એ લોઅર મોટા ન્યુરોનનું કનેક્શન કાપવાનું પણ છે, એટલે એને ઇન્હિબિટ પણ કરવાનું છે. પણ અપર મોટા ન્યુરોનમાં જે લીઝન થયેલું છે એના લીધે લોઅર મોટા ન્યુરોન એ ઇન્હિબિટ નથી થઈ શકતું. સો એના લીધે કોન્ટ્રેક્શન એઝ ઇટ ઇઝ રહે છે. ચલો સપોઝ આ તો આ છે અપર મોટા ન્યુરોન અને આ લોઅર મોટા ન્યુરોન. બરાબર. હવે અપર મોટા ન્યુરોનમાંથી લોઅર મોટા ન્યુરોનમાં ઇન્હિબિટરી, અહીંયાથી અહીંયા ઇન્હિબિટરી સંદેશા જતા હોય. હવે કોન્ટ્રેક્ટ થઈ જાય છે મસલ, પણ એને રિલેક્સ થવા માટે અપર મોટારમાંથી લોઅર મોટા ન્યુરોનમાં રિલેક્સેશન માટેના ઇન્હિબિટરી સિગ્નલ મોકલવાના હોય છે. એ સિગ્નલ જતા નથી. તો એનો મતલબ શું થયો? આને રિલેક્સ થવાનું ખબર જ નહીં પડે, એટલે કન્ટિન્યુઅસ એ હાઈ ટોનિસિટીમાં જ રહેશે.
બરાબર, આ રીતની વાત ચાલે છે અહીંયા. સો વન્સ અગેન કોઝની અંદર શું આવે? હાઇપરટોનિયા અકર ઇન અપર મોટર ન્યુરોન લીઝન. During the lesion of upper motor neuron, inhibition of lower motor neuron is lost. It causes exaggeration of lower motor neuron activity, resulting in hypertonia. Okay. In children, hypertonia is associated with cerebral palsy, like a permanent disorder caused by the brain damage, which occur at or before the birth and is characterized by muscular impairment. આને તો આપણે છે ને ફિગર પણ જોઈએ. સેરેબ્રલ પાલ્સી સીપી ચાઇલ્ડ કહેવાય આવા પેશન્ટને. શોર્ટમાં લોકો સીપી ચાઇલ્ડ કહેતા હોય છે. યસ, ધીઝ ઓલ આર ધ સીપી ચાઇલ્ડ, કે જે લોકોનો મસલ્સ તો સહેજ બી ડેવલપ થાય નહીં. ચલો એને અહીંયા સી કન્જેનેટલ ડિસઓર્ડર ઓફ મૂવમેન્ટ, મસલ ટોન એન્ડ ઓર પોસ્ચર. તમારી મૂવમેન્ટ પ્રોપર કોર્ડિનેશનમાં ના થઈ શકે, મસલ ટોન જળવાતો ના હોય, પોસ્ચર પણ ના જળવાતું હોય, એટલે બધા કાં તો સ્ટ્રેચર ઉપર છે અથવા તો વ્હીલચેર ઉપર આવી રીતે બેઠેલા છે. સિમ્ટમ્સ એના જોઈએ ને. સિમ્ટમ્સ ઇન્ક્લુડ એક્ઝાગરેટેડ રિફ્લેક્સ, વધારે પડતા આવતા હોય, ફ્લોપી ઓર રિજિડ લિમ્બ એન્ડ ઇનવોલેન્ટરી મોશન પણ ઇનવોલેન્ટરી, એટલે આપણા કંટ્રોલમાં નથી હોતા. બરાબર. ધીસ અપિયર એટ ધ અર્લી ચાઇલ્ડહુડ. એના સિવાય સિમ્ટમ્સમાં જોવા જઈએ તો ડિફિકલ્ટી વોકિંગ, ડિફિકલ્ટી વિથ બોડીલી મૂવમેન્ટ, મસલ રિજિડિટી, પ્રીમેચ્યોર શોર્ટનિંગ ઓફ ધ મસલ્સ, problem with the coordination, stiff muscles, overreacting reflexes, involuntary movement, weakness of muscle weakness, muscle spasm, paralysis of one side of the body. ડેવલપમેન્ટની અંદર જોવા જઈએ તો ફેલિયર ટુ થ્રાઇવ, લર્નિંગ ડિસેબિલિટી થઈ જાય, સ્લો ગ્રોથ, સ્પીચ ડિલે ઇન ધ ચિલ્ડ્રન, સ્પીચ ડિસઓર્ડર ઓર શટરિંગ, એટલે બોલી ના શકતા હોય સરખું. આમ વર્ડ એ લોકો શું બોલે છે ને ઘણા તો એ આપણને ખબર જ ના પડે, આપણે જજ જ ના કરી શકતા હોય. ઇવન તો એ લોકો કદાચ સાચું બી બોલતા હોય ને તો આપણને ખબર ના પડે કે શું બોલી રહ્યા છે. આઈ મીન એમના પ્રમાણે સાચું છે પણ એ સાચા પ્રોનાઉન્સિએશન કરી જ ના શકાય. અને બીજું કોમનલી શું જોવા મળતું હોય છે? કોન્સ્ટિપેશન, ડિફિકલ્ટી રાઇઝિંગ ધ ફૂટ, ડિફિકલ્ટી સ્વોલોઈંગ, ડ્રુલિંગ એટલે લાળ પડી રાખતી હોય એ સાઈડમાંથી. બરાબર. હિયરિંગ લોસ, લીકિંગ ઓફ યુરિન, પેરાલિસિસ, ફિઝિકલ ડિફોર્મિટી, સીઝર, સ્પાસ્ટિક ગેટ, એકદમ રિજિડ, એકદમ કડક થઈને ચાલતા હોય, ટીથ ગ્રાઇન્ડિંગ ઓર ટ્યુમર પણ હોઈ શકે છે. બરાબર. It is really tough like to raise the CP child. બહુ સ્ટ્રગલવાળું લાઈફ હોય છે એ છોકરાની તો હોય જ છે, જોડે પેરેન્ટ્સની પણ. Okay, in children, hypertonia is associated with the cerebral palsy, that is premature permanent disorder caused by brain damage, which occur at or before the birth and it is characterized by the muscular impairment. Here also the motor pathway is affected. Such children usually have a speech and language delay with a lack of communication skill. Alright. Here also the motor pathway is affected. અહીંયા motor pathway પણ affect થતો હોય છે અને such children usually have a speech and language delay. બોલતા મોડું શીખે એ ટાઈપનું with a lack of communication skill. ઓકે, એના પછી આવે છે હાઇપરટોનિયા એન્ડ સ્પાસ્ટિસિટી. ઓકે, સે હવે હાઇપરટોનિયાની સાથે સાથે આપણે સ્પાસ્ટિક એટલે એકદમ આમ કડક થઈ જાય, સ્પાઝમ આવી જાય એ ટાઈપનું પણ જોઈએ છે સ્પાસ્ટિસિટી એટલે. સો સ્પાસ્ટિસિટી બેઝિકલી તમને એમ જોવા જઈએ ને તો આપણા બાયસેપ્સની જ વાત કરો તો સે સપોઝ તમે રિલેક્સ કન્ડિશનની અંદર પણ અત્યારે તમે બાયસેપ્સ મસલ્સના બાયસેપ્સને ફ્લેક્સ કર્યા પછી જે અડો છો તો કેટલા એકદમ ટાઈટ ને એવું લાગે છે, તો નોર્મલ રિલેક્સ કન્ડિશનની અંદર પણ એ તમને ટાઈટનેસ એવી ને એવી જોવા મળે અને મૂવમેન્ટ થઈ જ ના શકતી હોય
એ લોકોને હાથની. મૂવમેન્ટ પણ રિસ્ટ્રિક્ટ થઈ જાય છે અને મસલ્સ એકદમ રિજિડ, એકદમ કડક લાકડા જેવા થઈ જતા હોય છે સ્પાસ્ટિસિટીમાં. એકદમ જોર કરીને બીજાની મદદથી કરો તો કદાચ આવી રીતે થઈ શકે એવી રીતનું હોય છે. ઓકે, સો બેઝિકલી તમને પેરાલિટિક પેશન્ટની અંદર, જે પેશન્ટમાં સ્ટ્રોક આવેલો હોય એવા પેશન્ટની અંદર આ વસ્તુ બહુ જ કોમનલી જોવા મળતી હોય છે. અને એ સ્પાસ્ટિસિટી એ લોકો રેગ્યુલર ફિઝિયોથેરાપીની હેલ્પથી ધીરે ધીરે રિમૂવ કરતા હોય છે. અને એમાં પણ એવરી ટાઈમ તમને પ્રોપર રિસ્પોન્સ મળે અથવા તો એવરી ટાઈમ તમને પ્રોપર રિઝલ્ટ મળે એવું પણ જરૂરી નથી. So yes, hypertonia may be related to spasticity, but it is present with or without spasticity. Hypertonia is related to spasticity, but present with or without. એટલે હાઇપરટોનિયા હોય એ દરેકને સ્પાસ્ટિસિટી હોય એવું જરૂરી નથી, બરાબર? હોઈ પણ શકે, ના પણ હોઈ શકે. Spasticity is a motor disorder characterized by stiffness of certain muscle due to continuous contraction. Spasticity is a motor disorder. એક ટાઈપનો મોટર ડિસઓર્ડર છે બાય spasticity is a motor disorder characterized by stiffness. એટલે કડક થઈ જવું, જામી જવું, બરાબર? હાથની મૂવમેન્ટ ના થઈ શકે, કોઈ પણ મસલ્સની મૂવમેન્ટ ના થઈ શકે એમ, ઓફ સર્ટેન મસલ ડ્યુ ટુ કન્ટિન્યુઅસ કોન્ટ્રેક્શન. Hypertonicity is one of the major symptom of spasticity. સ્પાસ્ટિસિટીની અંદર હાઇપરટોનિસિટી આવી જ જતી હોય, બરાબર? જે એક મિનિટ ચલો, તમને છે ને આ બાયસેપ્સ મસલ છે. હવે આની આપણે જો પેલી ઇલાસ્ટિસિટી કહીએ તો સપોઝ એ આટલે સુધીની છે, તો એ પણ એમાં પણ ડિક્રીઝ થઈ જાય છે. બીજું ટોન આનો ઇન્ક્રીઝ થઈ જાય છે અને જોડે જોડે સ્પાસ્ટિક થઈ જાય, એટલે આમ એની મૂવમેન્ટ જ ના થઈ શકે. એટલા માટે મૂવમેન્ટ ઓછી થઈ જાય, એ રિજિડ થઈ જાય, તો આની જોડે જે કનેક્ટેડ આપણો હાથ હશે એની પણ મૂવમેન્ટ નહીં થઈ શકે, બરાબર? આ હાથ આમ નહીં આવી શકે. અમે આંગળી દોરીના બાયસેપ્સ મસલ, જો આ કોન્ટ્રેક્ટ થાય તો હાથ આમની સાઈડ આવશે, પણ એ પણ નહીં આવી શકે, તો હાથ સીધો ને સીધો રહેશે. તો એને કહેવાશે સ્પાસ્ટિસિટી. અને ટોન એટલે જસ્ટ એન્ડ જસ્ટ મેં તમને જે ટચ કરીને તમને ફીલ કરવાનું કીધું, જે કડક દેખાય એ, બરાબર? સો હાઇપરટોનિસિટી ઇઝ વન ઓફ ધ મેજર સિમ્ટમ ઓફ સ્પાસ્ટિસિટી. એટલે જે માણસના હાથ આવી રીતે હલતા ના હોય, રિજિડ થઈ ગયા હોય મસલ્સના પ્રોબ્લેમના લીધે, તો એ લોકોના મસલ્સની અંદર તમને હાઇપરટોનિસિટી જોવા મળશે જ, બરાબર? પેરાલિસિસ, complete loss of function of the muscle due to hypertonicity is called the spastic paralysis. Okay, હવે આવે છે, in hypertonia there is a resistance to passive movement and it does not depend on velocity, એટલે કે speed at which the movement occur. Whereas in the spasticity there is an increase in resistance to sudden passive movement. It is શું કહે છે કે હાઇપરટોનિયામાં શું જોવા મળે? there is a resistance to passive movement and it does not depend on velocity. એટલે પેસિવ મુવમેન્ટ, એક્ટિવ અગેન આપણે હાથનું બાયસેપ્સનું એક્ઝામ્પલ લઈએ છીએ. તમારે આમ સીધા સ્ટ્રેટ ઊભા છો અને તમારો હાથ આમ ઉપરની સાઈડ લાવો છો, બાયસેપ્સ ઉપરની સાઈડ એને ફ્લેક્સ કરીને હાથ ઉપરની સાઈડ લાવો છો, તો એ કન્ડિશનને, એ મૂવમેન્ટ કેવી કહેવાશે? એક્ટિવ મૂવમેન્ટ. અને પછી રિલેક્સ કરીને છોડ દો છો તો એ હાથ નીચે જતો રહેશે, તો દેટ ઇઝ પેસિવ મૂવમેન્ટ, બરાબર? ફિંગરની બાબતમાં પણ એવું છે. જો ફિંગર હાથ આમ સીધો રાખ્યો અને ફિંગરને આમ વાળીએ, આપણે મુઠ્ઠી વાળીએ, તો દેટ ઇઝ એક્ટિવ મૂવમેન્ટ. પછી છોડ દઈએ ઢીલો તો આ ફિંગર બધી પાછી નોર્મલ કન્ડિશનમાં આવી જાય, દેટ ઇઝ પેસિવ મૂવમેન્ટ. તો હાઇપરટોનિયાની અંદર શું થાય છે? દેર ઇઝ રેઝિસ્ટન્સ ટુ પેસિવ મૂવમેન્ટ. એટલે હાથ તમે સપોઝ આમ એકદમ ઊભા છો ને એમાં હાથ આમ વાળ્યો, ફ્લેક્સ કર્યો, પછી છોડ દો છો, તો આપણો નોર્મલ હાથ હોય એ પડી જાય નીચે ઇઝીલી, બરાબર? પેસિવ મૂવમેન્ટમાં. જ્યારે હાઇપરટોનિયાવાળો જે હાથ હશે, it does not એની અંદર રેઝિસ્ટન્સ જોવા મળશે. there is a resistance to passive movement and it does not depend on velocity. એટલે કે વેલોસિટી એટલે કેટલા સ્પીડથી તમે નીચે જાઓ છો એનાથી કોઈ લેવા દેવા નથી એને. Whereas in the spasticity there is an increase in resistance to sudden passive movement. It is એટલે હવે
આમાં કોઈ પણ મુવમેન્ટ હોય, ઉપર હાથ લેવાનો હશે કે નીચે લેવાનો હશે, બંનેમાં તમે વેલોસિટી ગમે તેટલી રાખો પણ એમ છતાં પણ એ તમને કોન્સ્ટન્ટ રેઝિસ્ટન્સ જોવા મળશે. એટલે તમારે કોન્સ્ટન્ટ આમ હાથથી જોર લગાવવું જ પડશે તો જ હાથ સીધો થઈ શકશે. It is velocity dependent. That is faster the passive movement, stronger the resistance. તમે જેટલું જોરથી નીચે ખેંચવા જશો ને એટલો જ વધારે રેઝિસ્ટન્સ પણ ત્યાં આગળ જોવા મળશે. બરાબર. પહેલાં અગેન હાઇપરટોનિયાની અંદર ઇફ સપોઝ તમે એને નીચે જોરથી ખેંચો છો તો આવી જશે ખરા, પણ જો રિલેક્સ છોડી દીધો છે, રિલેક્સ મૂકી દીધો છે હાથને, વેટ આમાં પણ આપણે ફિગરથી સમજવાનો ટ્રાય કરીએ. ચલો પહેલાં છે ને હાઇપરટોનિસિટીની વાત કરીએ છીએ. બરાબર. તો યસ, આ બાયસેપ્સ મસલ્સ છે. બરાબર. હવે અને હાઇપરટોનિસિટી છે આ મસલ્સની અંદર. મેં હાથ આમ ઉપર લીધો, બરાબર, આટલે સુધી આવ્યો હાથ. હવે હું હાથને ઢીલો મૂકી દઉં છું તો નીચે આવવાનો હશે ને એ વખતે રેઝિસ્ટન્સ આપણને ફીલ થશે, પણ આપણે એ જ વખતે આ હાથને અહીંયા પકડીને એને જોરથી નીચે લાવવાનો ટ્રાય કરીએ છીએ તો એ વખતે એવો વાંધો નહીં આવે, હાથ ઇઝીલી આવી જશે. બરાબર. રેઝિસ્ટન્સ હશે પણ આવી જશે. જ્યારે સ્પાસ્ટિસિટીમાં કેવું થાય છે, તમે જેટલું જોરથી ખેંચશો એટલું જ આની આ હાથમાં વધારે ને વધારે રેઝિસ્ટન્સ વધારે લાગશે. હાઇપરટોનિસિટીમાં શું હશે, જો વધારે ખેંચ્યું હશે તો કંઈ વાંધો નહીં, ઇઝીલી આવી જશે, બાકી રિલેક્સ કન્ડિશનમાં એઝ ઇટ ઇઝ રહેશે. પણ સ્પાસ્ટિસિટી હશે તો જેટલું હાથ જોરથી ખેંચવાનો ટ્રાય કરશો એટલો જ બાયસેપ્સ મસલ પાછું ખેંચવાનો ટ્રાય કરશે. એટલે પાછું ઇન શોર્ટ પાછું નહીં જતું રહે, બટ રેઝિસ્ટન્સ એટલો વધારે લાગશે. બરાબર. સો ઇટ ડિપેન્ડ ઓન વેલોસિટી. ઇટ ઇઝ વેલોસિટી ડિપેન્ડન્ટ. વન્સ અગેન આટલું. ઇન હાઇપરટોનિયા there is a resistance to passive movement and it does not depend on velocity, whereas in the spasticity there is an increase in resistance to sudden passive movement. It is velocity dependent. That is, faster the passive movement, stronger the resistance. બરાબર. એટલે પેસિવ મુવમેન્ટ જેટલી ફાસ્ટ કરવાનો ટ્રાય કરે એટલો જ રેઝિસ્ટન્સ વધારે મળશે, સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ મળશે. ઓકે, સો ધીસ વોઝ ધ હાઇપરટોનિયા. હાઇપર મીન્સ વધારે, ટોન એટલે આપણે જે સમજાવ્યું સ્ટીફનેસ, એટલે સ્ટીફનેસ નોટ ઇન ધ સેન્સ સ્ટીફનેસ પણ જે ફોર્મનેસ કહી શકાય એની વાત છે. સો હવે વાત આવે છે હાઇપોટોનિયા, એટલે કે ઓછા ટોનની વાત કરે છે. સો હાઇપોટોનિયા બેઝિકલી પહેલાંમાં કેવું થતું હતું કે હાઇપરટોનિયા હતું તો બધું એકદમ કડક, એકદમ સ્ટીફ થઈ જતું હતું. તો હાઇપો એ ટોન એકદમ નબળો હશે તો બધું જાણે લટકી પડશે, આખું શરીર નબળું થઈને જાણે લટકી પડશે, એટલે વીકનેસ જેવું લાગશે, અથવા તો આમ પેલું શું કહેવાય, શરીર નંખાઈ ગયું અને આપણે કેવા લટકીને બેસી ગયો થાકીને, એ ટોન જ ના રહે શરીરમાં, એ રીતની વાત આવશે આમાં. ઓકે, સો હાઇપોટોનિયા ઇઝ ધ મસ્ક્યુલર ડિઝીઝ કેરેક્ટરાઇઝ બાય ડિક્રીઝડ મસલ ટોન. ધ ટોન ઓફ ધ મસલ ઇઝ ડિક્રીઝ ઓર લોસ્ટ. ઓછો થઈ જાય છે અથવા તો ગુમાઈ દે છે. બરાબર. ઓછો થાય છે એટલે એ પણ કઈ રીતે કે ભાઈ એના મસ્ક્યુલર ફાઇબર, મસલ ફાઇબર બધા ડીજનરેટ થયા પછી ફરી નવા રીજનરેટ નથી થતા હોતા. સો ધ ટોન ઓફ ધ મસલ ઇઝ ડિક્રીઝ ઓર લોસ્ટ. મસલ ઓફર્સ વેરી લિટલ રેઝિસ્ટન્સ ટુ સ્ટ્રેચ. એટલે એકદમ ઇઝીલી સ્ટ્રેચ થઈ જાય. સ્ટ્રેચ કરવાની વાત છે, એની ઇલાસ્ટિસિટીની વાત છે. બરાબર. તો એકદમ વધી જાય છે, એમાં સામે કોઈ રેઝિસ્ટન્સ આપતું જ નથી. હવે આમાં સ્ટ્રેચમાં કઈ રીતે તમને, ચલો તમે આપણે પેલો પંજો લડાવતા હોઈએ છીએ, બરાબર, આપણે જે આર્મ રેસલિંગ કહેવાય ને જેને પંજો લડાવવાનું, એમાં જેનો ટોન વધારે હશે એ જીતશે, જેનો ટોન નબળો હશે એ હારશે. કેમ? કારણ કે એના ઉપરથી પાવર અને કોન્ટ્રેક્શન એબિલિટી આપણને ખબર પડતી હોય છે. બરાબર. હવે જે માણસનો ટોન નબળો હશે એમાં મસલ્સ ઇઝીલી સ્ટ્રેચ થઈ જશે, ખેંચાઈ જશે, એટલે એ મસલ ખેંચાવા સામે બહુ રેઝિસ્ટન્સ આપતો જ નથી. એટલે ચલો આમાં પણ આપણે પેલી ફિગર વાઇઝ ઉપર જઈએ. અરે જતી રહે છે. સારું, ચલો આ મેં હાથ દોર્યો, બરાબર. આ તમારા હાથમાં નહીં લેવાનો, બાયસેપ્સ મસલ્સ, અને મારે અહીંયા નીચેની સાઈડ ખેંચવો છે. તો જો ટોન વધારે હશે
જે આપણે હાઇપરમાં કેવું કીધું કે સ્પાસ્ટિસિટી હોય, ટોન વધારે હોય તો મારે નીચે હાથને ખેંચવો હોય ને તો જોર વધારે આપવું પડે, તો રેઝિસ્ટન્સ વધારે થાય. આ એનું એક્ઝેક્ટ ઓપોઝિટ છે કે આમાં ટોન છે જ નહીં, ઓછો ટોન છે, તો હું આમ ખેંચીશ ને એકદમ ઇઝીલી ફટ્ટ દઈને આવી જશે. એટલે કે આની ઇલાસ્ટિસિટી એટલે આની સ્ટ્રેચેબિલિટી. સી, કોન્ટ્રેક્ટ હોય ત્યારે મસલ શોર્ટ હોય, જ્યારે રિલેક્સ થાય ત્યારે મસલની લેન્થ વધે, બરાબર. એટલે આ એની ઇલાસ્ટિસિટી એટલે અથવા તો સ્ટ્રેચ કહો તો એકદમ ઇઝીલી સ્ટ્રેચ આઉટ થઈ જાય છે, બરાબર. એ રીતની વાત કરે છે. સો યસ, અહીંયા નીચે મસલ્સ ઓફર વેરી લિટલ રેઝિસ્ટન્સ ટુ સ્ટ્રેચ. મસલ બીકમ ફ્લેસિડ એટલે લેક ઓફ ફોર્મનેસ, બરાબર. એકદમ પેલું લટકી પડ્યું જેવું એમ નબળું પોચું થઈ જાય. તો મસલ બીકમ ફ્લેસિડ એન્ડ ધ કન્ડિશન ઇઝ કોલ્ડ ધ ફ્લેસિડિસિટી. આપણે ફ્લેસિડનો એક્ઝેક્ટ મિનિંગ જોઈએ. ઉભારો, અરે એક્ઝેક્ટ ગુજરાતી છે જ નહીં. સોફ્ટ એન્ડ, જો અહીંયા સોફ્ટ એન્ડ હેંગિંગ લૂઝલી અહીંયા લખેલું છે. સોફ્ટ એન્ડ ઓર હેંગિંગ લૂઝલી, લિમ્પલી, નબળું પોચું ઢીલું આપણે કહીએ છીએ ને બધાને એ રીતનું. સો મસલ બીકમ ફ્લેસિડ એન્ડ ધ કન્ડિશન ઇઝ કોલ્ડ ધ ફ્લેસિડિસિટી. હવે કારણ શું થાય કે મેજર કોઝ ઓફ હાઇપોટોનિયા ઇઝ લોઅર મોટાર ન્યુરોન લીઝન. આમની અંદર શું હતું, હાઇપરટોનની અંદર અપર મોટા ન્યુરોન લીઝનની અંદર આપણને ઇન્જરી જોવા મળતી હતી, તો હાઇપરટોનિયા થતું હતું. હવે જો લોઅર મોટાર ન્યુરોનની અંદર આપણને જો ઇન્જરી લીઝન જોવા મળે તો હાઇપોટોનિયા થાય. The paralysis of muscle with a hypotonicity is called flaccid paralysis and it is result in wastage of muscle. Wastage એટલે ખવાઈ જવું, ધીરે ધીરે. એક્ઝેક્ટ મિનિંગ ખવાઈ જવું ના થાય, બટ ધીરે ધીરે એનું ડિસ્ટ્રક્શન, એનું ઓછા થતા જાય. મસલ્સ ઓછા બી ના કહેવાય, બટ વેઇટ ચલો ને એક્ઝેક્ટ મિનિંગ જોઈએ મળે તો. યસ, બગાડ બી ના થાય યાર. ઘટ એક્ઝેક્ટલી ઘટ થતો જાય, ક્ષય થતો જાય. આ હે પરફેક્ટ વર્ડ, ક્ષય થતો જાય, બરાબર. વેસ્ટેજ એટલે ધ પેરાલિસિસ ઓફ મસલ વિથ ધ હાઇપોટોનિસિટી ઇઝ કોલ્ડ ધ ફ્લેસિડ પેરાલિસિસ. એટલે એવો પેરાલિસિસ કે જેની અંદર તમને હાઇપોટોનિયા જોવા મળતો હોય મસલ્સનો, તો એવા પેરાલિસિસને આપણે ફ્લેસિડ પેરાલિસિસ કહીએ છીએ. અને ઇટ રિઝલ્ટ, એમાં ધીરે ધીરે શું થતું હોય, ઇટ રિઝલ્ટ ઇન ધ વેસ્ટેજ ઓફ ધ મસલ્સ. એટલે ધીરે ધીરે મસલ્સનો ક્ષય થતો જાય, ઘટાડો થતો જાય, ઘટ પડતી જાય છે, બરાબર. ઓકે, એના પછી છે હાઇપોટોનિયા મે ઓલ્સો અકર બિકોઝ ઓફ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ડિસફંક્શન. જો CNS ડિસફંક્શન થતું હોય તો પણ આપણને હાઇપોટોનિયા જોવા મળી શકે છે. જેનેટિક ડિસઓર્ડર ઓર મસ્ક્યુલર ડિસઓર્ડર્સ. ઓકે, એના સિવાય CNS ડિસફંક્શન સિવાય આપણને જેનેટિક ડિસઓર્ડરની અંદર અને મસ્ક્યુલર ડિસઓર્ડરની અંદર પણ આ વસ્તુ જોવા મળે છે. ઓકે, ક્લિનિકલ કન્ડિશન એસોસિએટેડ વિથ ધ હાઇપોટોનિયા. હવે એક વસ્તુ વિચારવાની, જો હાઇપોટોનિયા એટલે ટોન હશે જ નહીં તો એવા માણસો કેવા લાગશે, એટલે એ કેવી તકલીફ થઈ શકશે એ રીતે વિચારવાની કે મસલ્સ એમના ઊંચા જ નથી થઈ શકતા, એ હાથ મસલ વર્ક જ નથી કરી શકતા. તો એ બધાની અંદર પ્રોબ્લેમ આવશે કે ભાઈ મૂવમેન્ટ નહીં કરી શકે, ઊભા નહીં રહી શકે, ચાવી નહીં શકે, શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે. બધા જ મસલ્સના જે કામ છે એ બધાની અંદર આ તકલીફ થઈ શકે. તો કયા આવશે? તો ડાઉન સિન્ડ્રોમ. ડાઉન સિન્ડ્રોમ એટલે ક્રોમોઝોમલ ડિસઓર્ડર છે વિચ ઇઝ કેરેક્ટરાઇઝ બાય ધ ફિઝિકલ એન્ડ લર્નિંગ ડિસેબિલિટી. એના પછી છે માયસ્થેનિયા ગ્રેવિસ, એ આપણે જોઈશું હમણાં નીચે. પછી આવે છે કર્નિક્ટરસ, એટલે કે જેની અંદર બ્રેઇન ડેમેજ કોઝ બાય ધ જોન્ડિસ ઇન ધ ઇન્ફન્ટ. નાના હોય, ઇન્ફન્ટ હોય છે, એવા કન્ડિશનની અંદર જ્યારે જોન્ડિસ થતો હોય અને જો એ પ્રોપર વેમાં ટ્રીટ ના થયો હોય અથવા તો એક્સેસિવ એટલે સિવિયરિટી વધારે હોય તેવી કન્ડિશનમાં બ્રેઇનમાં ડેમેજ થઈ શકે છે અને કર્નિક્ટરસ થાય છે, અને જેના લીધે પણ હાઇપોટોનિયા ડેવલપ થઈ શકે. એના પછી છે કન્જેનાઇટલ સેરિબેલાર એટેક્સિયા. કન્જેનાઇટલ સેરિબેલાર એટેક્સિયા, બરાબર. એટલે બેઝિકલી ઇનકોર્ડિનેન્સની વાત કરે છે. એના પછી છે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. ડિસ્ટ્રોફી એટલે અગેન એનું ખવાવું, ઘસારો થવો અથવા તો ઘટ પડવી અગેન.
એના પછી છે કન્જેનાઇટલ હાઇપોથાઇરોઇડિઝમની અંદર પણ જોવા મળે, હાઇપર વિટામિનોસિસ ડીમાં આ વસ્તુ જોવા મળે છે, રિકેટ્સમાં જોવા મળે, ઇન્ફન્ટ બોટુલિઝમ એટલે કે પેરાલિસિસ ડ્યુ ટુ બોટુલિનમ ટોક્સિનના લીધે આ વસ્તુ થતી હોય છે, તો એવામાં પણ આપણને હાઇપોટોનિયા જોવા મળતું હોય છે. ઓકે, એના પછી આવે છે માયોટોનિયા. So myotonia is a congenital disease characterized by continuous contraction of muscle and slow relaxation even after the cessation of voluntary act. એટલે શું કીધું? માયોટોનિયા એ કન્જેનાઇટલ ડિઝીઝ છે કે જેની અંદર continuous contraction of muscle and slow relaxation even after the cessation of વોલેન્ટરી એક્ટ. સપોઝ તમે હાથ ઊંચો કરવો છે તમારે, તો બાયસેપ કોન્ટ્રેક્ટ કરીને હાથ ઊંચા કર્યા, હવે રિલેક્સ કરી દીધા, તો આમાં કેવું છે, રિલેક્સ થઈ ગયા પછી પણ કોન્ટ્રેક્શન થયા કરે અને પછી ધીરે ધીરે એનું સ્લો રિલેક્સેશન થાય. બરાબર, તમે મનમાંથી એમ કે ભાઈ હાથ મૂકી દીધો મેં, પણ માયોટોનિયાની અંદર આ વસ્તુ એવી રીતે થાય કે ભાઈ કોન્ટ્રેક્શન આવે અને એનું રિલેક્સેશન સ્લોલી ધીરે કરીને જતું હોય છે. The main feature of this disease is the muscle stiffness. Main feature muscle stiffness, which is sometimes referred as a cramp. આપણે શું કીધું અહીંયા કે કોન્ટ્રેક્શન આવે છે અને પછી ધીરે સ્લો રિલેક્સેશન થાય છે. પહેલાં એક તો કન્ટિન્યુઅસ કોન્ટ્રેક્શન છે, સો એના લીધે આપણને એવું લાગે કે ભાઈ આમાં શું થાય છે, આપણને પેલું ક્રેમ્પ આવે છે એવું લાગે. બરાબર, muscle relaxation is delayed. This type of muscular stiffness with delayed relaxation causes discomfort during simple action like walking. હવે એક વસ્તુ વિચારો કે વોકિંગ એટલે આમ ચાલતી વખતે આપણને એવું થાય કે એક પગલું આપણે ચાલી લીધું છે, એમ છતાં પણ મસલ્સની અંદર આપણને કોન્ટ્રેક્શન આવ્યા કરે, તો એ જસ્ટ ઇમેજિન કરો કેટલું ગંદુ ફીલ થતું હોય. એટલે મીન્સ ફીલ ઇન ધ સેન્સ કેવી ગંદી સિચ્યુએશન ક્રિએટ થાય કે ભાઈ મસલ કોર્ડિનેટ જ નથી થતા એમ એકબીજા જોડે. એના સિવાય ગ્રાસ્પિંગ એન્ડ ચ્યુઇંગમાં પણ એ રીતના પ્રોબ્લેમ થતા હોય. ધ મસલ આર એનલાર્જ એટલે કે હાઇપરટ્રોફી થઈ જાય એટલે મોટા થઈ જાય છે બિકોઝ ઓફ ધ કન્ટિન્યુઅસ કોન્ટ્રેક્શન. Myotonia sets in during the early or late childhood and it is not progressive. બરાબર, એ ફિક્સ જ હોય, એમાં પ્રોગ્રેસ ધીરે વધી જાય એવું થતું હોતું નથી. ઓકે, એના કોઝિસ આપણે જોવા જઈએ તો myotonia is caused by the mutation in the genes of channel protein in sarcolemma. Such disorder are called the channelopathies. ચેનલોપથીસ કહેવાય છે. બરાબર, એના કેમ? કારણ કે ચેનલ પ્રોટીનની અંદર આપણને પ્રોબ્લેમ જોવા મળે છે, એના મ્યુટેશન ત્યાં આગળ એને જોવા મળે છે. સો અગેન માયોટોનિયા ઇઝ કોઝ બાય ધ મ્યુટેશન ઇન ધ જીન્સ ઓફ ચેનલ પ્રોટીન ઇન સાર્કોલેમા. સાર્કોલેમાની અંદર જે જીન રહેલું છે એના ચેનલ પ્રોટીનની અંદર આપણને મ્યુટેશન એટલે કે નોર્મલ નથી, કંઈક એબનોર્મલ. મ્યુટેશન એટલે એમ એક્ઝેક્ટલી કઈ રીતે કહી શકાય, કંઈક સુધારો વધારો અથવા તો એબનોર્મલ રીતે એનું અલગ સ્ટ્રક્ચર, નોર્મલ કરતાં અલગ સ્ટ્રક્ચર જોવા મળે, તેવી સિચ્યુએશનમાં આ વસ્તુ થવાનો, માયોટોનિયા થવાના ચાન્સીસ છે. અને આવા ડિસઓર્ડરને ચેનલોપથીસ કહેતા હોય છે, કે જેની અંદર ચેનલ પ્રોટીન પ્રોબમાં ડિફેક્ટ થતી હોય એને ચેનલોપ્રોટીન કહેતા હોય છે. ઓકે, માયોટોનિયા ઇઝ ઓફ ટુ ટાઈપ, Baker's type myotonia or generalized myotonia, which is more common than the Thompson type myotonia. It is an autosomal recessive disorder produced by the defective genes contributing by the both the parents. Okay, it is an autosomal recessive disorder કે જે કઈ રીતે પ્રોડ્યુસ થાય છે, તો બંને મા બાપ બંને બાજુથી પ્રોબ્લેમ આવી શકે છે. એવું ફિક્સ નથી કે એકલું મમ્મી તરફથી કે એકલું પપ્પા તરફથી જ મળવાનું હોય, બંનેમાંથી કોઈ બીની તરફથી આવી શકે છે. અને આ કોમન માયોટોનિયા છે. બે ટાઈપના માયોટોનિયા હોય છે, બેકર્સ ટાઈપ ઓફ માયોટોનિયા અને થોમ્સન ટાઈપ ઓફ માયોટોનિયા, પણ એની અંદર આ બેકર્સ તમને વધારે જોવા મળે છે. Next, Thompson type myotonia is relatively rare and it is an autosomal recessive disorder produced by defective gene contribution by one parent. પેલામાં બંને બાજુથી આવતું હોય, એમાં કોઈ એક બાજુથી પણ આવી શકે છે. ઓકે, એના પછી આપણને છે ફિબ્રિલેશન એન્ડ ડીનર્વેશન, હાઇપર સેન્સિટિવિટી. શું કહે છે એના? ડીનર્વેશન ઓફ સ્કેલેટલ મસલ.
lower motor neuron lesion causes fibrillation with a flaccid paralysis and denervation hypersensitivity. બેઝિકલી જે તાર જોડેલો હતો મસલ જોડે એ તૂટી જાય છે કોઈક રીઝનના લીધે. સો એના લીધે આ પ્રોબ્લેમ થવાના સ્ટાર્ટ થાય છે. ડીનર્વેશન, ઇનર્વેશન એટલે નવ જોઈન્ટ જ્યાં થતી હોય ત્યાંથી, ડીનર્વેશન એટલે નવ છૂટી પડી ગઈ of skeletal muscle causes fibrillation with flaccid paralysis and denervation hypersensitivity. Okay, fibrillation means fine irregular contraction of individual muscle fiber. એકદમ ઝીણું મસલ હલ્યા કરતું હોય. આપણે સપોઝ કઈ રીતે કહું, યસ, આંખ જેમ અમુક વખત પેલી ફરક્યા નથી કરતી હોતી આપણી પાંપણ કોન્સ્ટન્ટલી, તો આવી આમ ઇરેગ્યુલર કોન્ટ્રેક્શન કોન્સ્ટન્ટલી થયા કરતી હોય ઇન્ડિવિજ્યુઅલ, એટલે તમે કાઇન્ડ ઓફ કહી શકો એમને. પણ આમાં તો ડીનર્વેશનના લીધે થતું હોય છે, પેલામાં એવું નથી બ્રો એની મિકેનિઝમ. So, yes, fibrillation means fine irregular contraction of individual muscle fiber. પછી આવે છે denervation hypersensitivity, કે જેમાં શું છે કે after denervation the muscle become highly sensitive to acetylcholine. સો એક વખત નર્વ્સ એની ત્યાંથી ખસી જ ગઈ છે, તો હવે એને ત્યાં આગળ પેલા એ મળતા જ નથી, શું કહેવાય, ન્યુરોટ્રાન્સમીટર એટલે કે એસિટાઇલકોલિન. તો એ એકદમ હાઇપર સેન્સિટિવ થઈ જાય છે. એનાથી ઓછું મળતું હોય એટલે જેટલું મળે ને એમાં મોટું રિએક્શન આપે, which is released from the neuromuscular junction. It is called the denervation hypersensitivity. Okay, એના પછી છે myasthenia gravis, જે આપણે હમણાં શોર્ટમાં જોયું હતું. myasthenia gravis is an autoimmune disease of neuromuscular junction caused by antibodies to cholinergic receptor. બોડીની અંદર રહેલા cholinergic receptor સામે આપણું જ બોડી રક્ષક ભક્ષક કરીને આપણને જ મારે છે, બરાબર? એટલા માટે કીધું autoimmune disease, બરાબર, caused by antibody to cholinergic receptor. It is characterized by grave weakness, સખત weakness હોય એની અંદર of the muscles due to inability of neuromuscular junction to transmit the impulse from nerve to the muscles. બરાબર, પ્રોબ્લેમ ક્યાં છે? ન્યુરોમસ્ક્યુલર જંક્શનમાં છે. ઇમ્પલ્સ નવમાંથી મસલમાં ટ્રાન્સમિટ નથી થઈ શકતી ને એના લીધે સખત વીકનેસ હોય છે. ઇટ ઇઝ સિરિયસ એન્ડ સમટાઈમ અ ફેટલ ડિસીઝ. Causes શું છે? તો myasthenia gravis is caused due to the development of autoantibodies, that is IgG antibodies against the receptor acetylcholine. એસિટાઇલકોલિનના જે રિસેપ્ટર હોય છે એની સામે જ એન્ટીબોડી બનવા માંડે છે, એટલે રિસેપ્ટર ત્યાં આગળ એને ડિસ્ટ્રોય કરવા લાગે છે, અને એના લીધે જે એસિટાઇલકોલિન આપણને મળે છે, મીન્સ જે ટ્રાન્સમિટ થતું હોય છે, એની ઇફેક્ટ જેટલી થવી જોઈએ એ ઇફેક્ટ એને મળતી જ નથી. આપણે પેલું ડ્રો કરી દો ને, સે સપોઝ, ચલો હા એન્ડ પ્લેટ છે. અહીંયા આગળ આપણને એસિટાઇલકોલિનના રિસેપ્ટર હોય છે, તો બોડીની અંદર એવા એન્ટીબોડીઝ બનેલા છે કે જે આ રિસેપ્ટરને જ ડિસ્ટ્રોય કરી નાખે છે. સો હવે અહીંયાથી ગમે તેટલું એસિટાઇલકોલિન બનશે પણ જો અહીંયા હશે જ નહીં રિસેપ્ટર તો ઇફેક્ટ આવશે જ નહીં, બરાબર? એ રીતની વાત છે. સો ઇટ ધીસ એન્ટીબોડીઝ પ્રિવેન્ટ ધ બ્રિંગિંગ ઓફ એસિટાઇલકોલિન with the receptor or destroy the receptor. So though the acetylcholine release is normal, ભલે acetylcholine as it is normal conditionમાં હોય છે, but it cannot execute the action. પણ એની એક્શન એ મસલ્સ લઈ શકતું નથી, એક્ઝિક્યુટ કરી શકતું નથી. ઓકે, એના પછી છે મસલ્સ વિચ આર મોર સસેપ્ટેબલ. સિમ્ટમ્સ કયા? તો મસલ્સ વિચ આર મોર સસેપ્ટેબલ ટુ myasthenia gravis આર મસલ્સ ઓફ નેક, લિમ્બ, eyeball and the muscles responsible for eyelid movement. બરાબર, એટલા માટે જ પેલું ડ્રુપિંગ ઓફ આઈલિડ આપણે જોયું હતું. ચ્યુઇંગ, સ્વોલોઈંગ, સ્પીચ એન્ડ રેસ્પિરેશન, ઓલમોસ્ટ બધા જ મસલ્સ ઇન્વોલ્વ થઈ ગયા. કોમન સિમ્ટમ્સ કયા? તો સ્લો એન્ડ વીક મસ્ક્યુલર કોન્ટ્રેક્શન બિકોઝ ઓફ ધ ડિફેક્ટિવ ન્યુરોમસ્ક્યુલર એક્ટિવિટી, inability to maintain a prolonged contraction of skeletal muscle, લાંબો સમય સુધી એક કોન્ટ્રેક્ટેડ સ્ટેજમાં ના રહી શકે. હવે આમાં તમને એમ થાય કે વાંધો નહીં, લાંબો સમય નહીં, નોર્મલ તો રહી શકે ને, પણ તમે 5 મિનિટ ઊભા પણ રહો છો ને, એ પણ એના માટે લાંબો સમય થઈ જાય. કેમ? કારણ કે તમારા ઊભા રહેવા માટે તમારા આખા બોડીના કેટલા બધા મસલ્સ એ કોન્ટ્રેક્ટેડ સ્ટેજમાં રહેતા હોય છે, ત્યારે તમારું બોડી સ્ટ્રેટ ઊભું રહી શકે છે. ઇવન સ્ટ્રેટ બેસવાની વાત આવે ને તો એની અંદર પણ ઘણા બધા મસલ્સ આવી રીતે ઇન્વોલ્વ હોય છે.
સો એ વસ્તુ પણ એના માટે એ પ્રોબ્લેમ ક્રિએટ કરે. ક્વિક ફેટિગેબિલિટી, બહુ જલ્દી થાકી જાય વેન ધ પેશન્ટ અટેમ્પ ધ રિપીટેડ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન. જો રિપીટેડ કોઈકની કોઈક વસ્તુ કરવાનો ટ્રાય કરે તો બહુ જલ્દી થાક લાગી જતો હોય છે. વીકનેસ એન્ડ ફેટિગેબિલિટી ઓફ ધ આર્મ્સ એન્ડ લેગ્સ, double vision and droopy eyelid due to the weakness of ocular muscles, difficulty in swallowing due to weakness of the throat muscle, difficulty in speech due to weakness of muscles of speech. In severe condition, there is a paralysis of muscles. The patient die mostly due to the paralysis of respiratory muscles. Any treatment? Myasthenia gravis is treated by administration of cholinesterase inhibitors such as neostigmine and pyridostigmine. This drug inhibit the cholinesterase which degrade the acetylcholine. બરાબર, કોલિનેસ્ટરેઝ ઇન્હિબિટ કરવાવાળી ડ્રગ આપવાની છે. ધ ડ્રગ ઇન્હિબિટ ધ કોલિનેસ્ટરેઝ કે જે એસિટાઇલકોલિનને ડિગ્રેડ કરી દેતા હતા. So acetylcholine remains in the synaptic cleft for longer period and can bind with its receptor. See, basically આપણે જોયું હતું કે કોલિનેસ્ટરેઝ હોવાના લીધે આ જે એસિટાઇલકોલિન હોય છે ને એ તરત જ આયન તરત જ ડિસ્ટ્રક્ટ થઈ જાય છે. પણ અહીંયા શું છે આપણને પ્રોબ્લેમ કે ભાઈ એના રિસેપ્ટર બધા ડિસ્ટ્રોય થઈ ગયા છે. હવે જો એસિટાઇલકોલિન આયન તરત ડિસ્ટ્રોય થઈ જશે તો જેટલા ઉપર બેસવાનું હશે ને એટલા ઉપર બી નહીં બેસે. બરાબર, આવ્યા અને જો અહીંયા ઓછા છે તો આવતાની સાથે જેટલો રિસ્પોન્સ આપે ત્યાં સુધી તો પેલા ડિસ્ટ્રોય થઈ જશે. એટલા માટે લાંબો સમય ક્લેફ્ટમાં પડ્યા રહે ને એસિટાઇલકોલિન, એવી ડ્રગ આપણે આપીએ છીએ જેમ કે નિયોસ્ટિગ્માઇન અને પાયરિડોસ્ટિગ્મિન કે જેના લીધે એસિટાઇલકોલિન ત્યાં આગળ લોંગ ટાઈમ સુધી રહે છે. બરાબર, ઓકે. એના પછી આવે છે લેમ્બર્ટ-એટ્સન સિન્ડ્રોમ. લેમ્બર્ટ-એટ્સન સિન્ડ્રોમ ઇઝ disorder of neuromuscular junction caused by development of antibody against the calcium channel in the nerve terminal, resulting in reduction in the release of quanta of acetylcholine. અહીંયા આગળ સી માયસ્થેનિયા ગ્રેવિસમાં થવા પાછળનું કારણ કે ભાઈ ઓટો એન્ટીબોડીઝ એટલે આપણા જ ઇમ્યુન સિસ્ટમ આપણને એસિટાઇલકોલિનના રિસેપ્ટર ઉપર અટેક કરે છે. જ્યારે અહીંયા શું થાય છે કે ભાઈ કેલ્શિયમ ચેનલ અફેક્ટ થઈ છે, સો એના લીધે એસિટાઇલકોલિન રિલીઝ જ નથી થતું. This disease is commonly associated with the carcinoma, so it is also called the carcinomatous myopathy. ભાઈ કેન્સર જે લોકોનો હોય એવામાં પણ આ વસ્તુ ખાસ જોવા મળતી હોય છે, સો એટલા માટે એને કાર્સિનોમેટસ માયોપેથી પણ કહેતા હોય છે. This disease is characterized by the several feature of myasthenia gravis. In addition, the patient have a blurred vision and dry mouth. Okay. હવે આવ્યું McArdle's disease. McArdle disease is a glycogen storage disease, એટલે કે accumulation of glycogen in the muscles due to the mutation of genes involving in the muscle glycogen phosphorylase necessary for the breakdown of glycogen in the muscle. Muscular pain and stiffness are common feature of this disease. આપણે આને પણ આગળ વાત કરી ગયા હતા કે ભાઈ મસલનો ગ્લાયકોજન યુઝ જ નહીં થઈ શકે, સો એનું ફોસ્ફોરાઇલાઇઝેશન જ નહીં થઈ શકે, સો એના લીધે એ વીક પડતું હોય છે. એના પછી છે માઇટોકોન્ડ્રિયલ માયોપેથી કે જેની અંદર માઇટોકોન્ડ્રિયલ માયોપેથી ઇઝ એન ઇનહેરિટન્ટ ડિઝીઝ ડ્યુ ટુ ધ ડિફેક્ટ ઓફ માઇટોકોન્ડ્રિયા ઓફ મસલ ફાઇબર. માઇટોકોન્ડ્રિયા આપણને આની આગળ પણ વાત કરી કે ભાઈ એટીપી પ્રોવાઈડ કરતા હોય છે, એટીપી હશે તો જ માયોસિન અટેચ થશે. બરાબર, હવે આવે છે નેમલેલિન માયોપેથી. Nemaline myopathy is congenital myopathy characterized by the microscopic changes and formation of small rod-like structure. નાના rod-like structure બનવા માટે muscle fiber ની અંદર. It is also called the Nemaline rod myopathy. The feature are delayed development of motor activity and weakness of the muscles. Okay, so these are the disability. ઓકે, નેક્સ્ટ આવે છે એન્ડ્યોરન્સ ઓફ ધ મસલ્સ. એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કન્ટિન્યુ કરીશું. ઓકે, સો અહીંયા આજે આટલા સુધી રાખીએ છીએ. આટલા સુધીમાં કંઈ પણ ક્વેશ્ચન, કંઈ ડાઉટ તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન મળીએ છીએ પછી નેક્સ્ટ ટાઈમ. બાય. અરે ખોટું ખુલી ગયું. બરોબર. યસ. Okay, bye-bye.